जय श्री कृष्ण। हूँ मयंक। स्वागत है तमारू मारा एक फरीथी नवा विडियो में। तो आज आपणे बनाववाना छे आ श्रावण मास में फराड़ी लीली मगफळीनो मांडवीपाक बनाववाना छे। तो मैं आ लीली मगफળી लीधी छे अने आ हूँ तमने खोलीने बतावुं छुं आना बी कि आ लीली मगफળી छे अने बी आना एकदम सॉफ्ट नथी, थोड़ा हार्ड छे। आपणे ए रीतनी मगफળી होवी जोईए। अने आने हूँ शेकी लઉં છું તાવડી ઉપર, ગેસ ઉપર, અથવા તો તમે લોઢી ઉપર પણ આને શેકી શકો છો। તો અમે આ રીતની શેકી લીધી છે। જે આપણે લીલી માંડવીના ઓરા ખાતા હોઈએ છીએ આ એ જ છે। અત્યારે હું આ જ રીતની બધી મગફળીને શેકી લઉં છું। તો આ મેં બધી જ મગફળીને શેકી લીધી છે અને હવે આના બી છે તો આપણે એને કાઢી લઈએ। આપણે આ જ રીતના બધા બીને ખોલીને કાઢી લેવાના છે। આ મેં બધા જ બીને કાઢી લીધા છે। शक्य होय तो आने आपणे 7 થી 8 कलाक माटे जो तमे आ बीने आ रीतना राखी देशो तो जो आमां पाणीनो भाग हशे तो पण आ थोड़ा ड्राय थई जशे अने जो तमे तात्कालिक करो तो पण चाले। हवे हूँ आने आ रीतना आने खांडणीनी अंदर दस्तानी मददथी आ रीतना आपणे भूको करी लेवानो छे। આપણે આ રીતનો ભૂકો કરી લેવાનો છે। તમે આનાથી પણ થોડો વધારે ફાઇન કરો તો ચાલશે। હવે આપણે આ એક કડાઈમાં હું 2 ચમચી જેટલું ઘી લઉં છું ને આપણો જે લીલી મગફળીનો ભૂકો હતો એ 150 ગ્રામ જેટલો છે તો હું એમાં 100 ગ્રામ જેટલો ગોળ નાખીશ। તો તમે ગોળ વધારે પણ નાખી શકો પણ હું અત્યારે 100 ગ્રામ જેટલો જ આમાં ગોળ નાખીશ। ગોળની જગ્યાએ તમે ખાંડનો પણ યુઝ કરી શકો છો પણ એને તમારે થોડી ચાસણી પ્રકારની બનાવવી પડે। અને ગોળ નાખવાથી આ એકદમ શરીર માટે પૌષ્ટિક બને છે અને શરીરમાં કોઈ પણ આપણે તકલીફ નથી થતી। તો આ ગોળ છે હવે એને આપણે ગરમ કરી અને ઓગાળવાનો છે। 2 થી 3 મિનિટ આને ગરમ કરશું આપણે ગોળને। તો આપણો ગોળ હવે આ બિલકુલ એકદમ ઓગળી ગયો છે અને આ રીતના બબલ આવવા લાગે ત્યારબાદ આપણો જે લીલી મગફળીનો ભૂકો કરેલો છે એને આપણે આમાં એડ કરી દેવાનો છે અને આને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે। આ હવે સારી રીતે બિલકુલ મિક્સ થઈ ગયો છે। મિક્સ થઈ ગયા બાદ આપણે ગેસને પણ બંધ કરી દેશું। જો તમે ગોળને આનાથી વધારે ગરમ કરશો તો એ તમને ચાવવામાં તકલીફ પડી શકે છે। તો આ શ્રાવણ માસમાં તમે એકવાર જરૂરથી આ ટ્રાય કરજો। તો હવે હું આને એક પ્લેટમાં અત્યારે કાઢી લઉં છું અને ત્યારબાદ આપણે આને
સર્વ કરશું। આ એક બાઉલમાં હું અત્યારે સર્વ કરું છું। આ તમે જોઈ શકો છો આપણો જે લીલી મગફળીનો માંડવી પાક છે ખૂબ જ સરસ તૈયાર થયો છે। તમે આમાં ઉપરથી ડ્રાય ફ્રૂટ્સ પણ આમાં તમે એડ કરી શકો છો। ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ મારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો। તો તૈયાર છે આપણો આ માંડવી પાક અને આ મારો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર।